આજની વિડીયોની અંદર પરબતભાઈને એક ટ્રેક્ટર વેચવાનું છે, જે આઈશર 380. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. માહિતી તમને ટોટલ માહિતી આપી દઈશ. ડીઆર કિસાન યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો અને વિડીયો શેર કરો, જેથી બીજા ખેડૂત મિત્રને ટ્રેક્ટર લેવા હોય તો મળી શકે. વિડીયો શેર કરવો સાવ મફત છે. પરબતભાઈને આઈશર 380 સિલ્વર કલરમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છું, વેચવાનું છે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2018ના મોડલનું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન શું એ 100% કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારની ટ્રેક્ટર અંદર છેડછાડ કરેલી નથી. માત્ર 3400 કલાક 3400 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટરની રેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં પરબતભાઈનો કોન્ટેક કરી લેજો. પરબતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી હું વિડીયોની છેલ્લે આપીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ટોટલ જવાબદારી, બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, C36 આરામ, મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે ટ્રેક્ટરની અંદર, જે ચાલુ કન્ડિશનમાં છે. ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને કિંમત 4,40,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ પણ બધા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ દ્વારકાનું છે, દેવભૂમિ દ્વારકા. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા અને જામ ખંભાલિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો તમે જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ નંબર મળશે પરબતભાઈના. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો. મારા નંબર છે આ. હું તમને પરબતભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. પરબતભાઈ નામ હશે. 878082 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.